वंदे श्री हरि कृष्ण राज चरणम् सर्वेश्वरम् स्वामिनम् मायापुरुषप्रेरकम् कलिमल प्रक्षालकम् शान्तिदम् श्रीशं चाक्षरनायकम् सुखकरम् दुःखार्णवो द्वारकम् वन्दे कारणकारणम् वृषसुतम् मुक्तिप्रदं धामदं वन्दे मुक्तमुनीन्द्र पादकमलम् सदवृन्दचूडामणिम् आधारं च हरिप्रियं मुनिवरम् वैकुण्ठदासं तथा श्रीनारायणसंज्ञकं च करुणा ताम प्रशान्तिप्रदम् वन्दे श्रीनन्दकिशोरस्वामी चरणम् श्रीपञ्चसेवावृतम् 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 बोलो श्री स्वामी नारायण भगवान की जय। श्री हरि कृष्ण महाराज की जय। श्री घनश्याम महाराज की जय। श्री ठाकुर जी महाराज की जय। श्री सद्गुरुदेव की जय। तारीख 19 जानुआरी 2021 मंगलवार लोहधाम न्यूजर्सी श्री मुक्त मुनि चरितम कथानो लाभ ले रहेला लोहधाम परिवारवासियों ने हेती जय स्वामीनारायण जय स्वामीनारायण। आपणे एने विषे वात चाली रही हती के मुकुंददास दिन प्रतिदिन प्रभु भक्ति में तल्लीन रहेवा लाग्या। आखू परिवार जन
चिंता तुर थवा लाग्यो के मुकुंददास ने संसार में रुचि नहीं लगती, कारण के माता राधा देवी जारे पण बोलावे बपरनो टाणो थई होय तो पण भोजन न लेता मुकुंददास, कारण के भजन भक्ति में एमने अनेरो आनंद आवतो हतो। अने आम जेने प्रभु दर्शन नी तालावेली लागे ने एने ज प्रगट प्रभु मळता होय छे। कोई पण कार्य ने सिद्धि करवी होय ने तो ज्या सुधी तेमा मन नी लगने न लागे त्या सुधी प्राप्ति न थाय। एम आ मुकुंददास ने एक ज लग्नी लागी थी हरिरटन नी, एमनी मन नी वृत्तियो संपूर्णपणे परमेश्वर में जोड़ेली रहती थी। हृदय में एकमात्र इष्टदेव नी धुन चाली रही थी। जेम बाळक एक माने मळवा आतुर होय छे अन जे मां पण बाळक ने मळवा पण आतुर होय छे मळवा माटे, एम आ मुकुंददास नाळपणना चरित्र द्वारा आपण एम शीखवा मागे छे के भक्ति होय तो आवी होय, के ए मुकुंददास ने नानपणथी केवी प्रभु लगन प्रभु रटननी लगनी लागेली हती। अन खरेखर तो जे साचा भक्त होय ने ए तो प्रभु दर्शन ना हमेशा प्यासे होय छे। परंतु आजे ए दुखनी बात छे, कोई ने प्रभु रटनी लगनी जल्दी लागती नथी। लागे तो एवी रीते लागे के चमत्कार बतावे, अमे सुखिया थई जाइए, अमारू दुख ने दारिद्र्य टाळे, अमे धनवान थई जाइए, एवी आशये सत्संग करे तो क्यारे प्राप्ति थाय, क्यारे न थाय, क्यारे न थाय। मारे निस्वार्थ भावे, निस्वार्थ भावे सत्संग करिए। आजना मानवे स्वमनो एटलो बधो गैर उपयोग करी दीधो छे ने के पोतानी जाते पोतानुं जीवन क्लेशमय बनावी दे छे। शुं करी दे छे? पोतानी जाते ज, एना आजूबाजू कोई करवाळो नथी, पोतानी जाते ज पोतानुं मन ज एमने क्लेशमय करी दे छे। કારણ કે દરેક માનવનું મન છે ને કોઈ પણ કાર્ય કરવા જાય ને તો એનો પ્રતિક્રિયા પ્રતિસાદ પ્રતિભાવ અને કાલ્પનિક કલ્પનાઓથી પુષ્ટ હોય છે કોઈ પણનું મન, કોઈ પણનું મન। અને એવા નવરૂભૂત જે મન એને વશ કરવું હોય તો ભગવાન સ્વામિનારાયણ વચનામૃતમાં શું ઉપાય બતાવ્યો છે કે ચરિત્રરૂપ જાળાને વિશે મનને ગુચવી મેલું। આવા અનાદિ મુક્તરાજ હોય એમાં ચરિત્રમાં આપણું મન ગુચી મેલે તો કેટલો આનંદ થાય। આ મુકુંદાસને શું હતું નાનપણથી? એમની મનની વૃત્તિઓ શેમાં હતી? ડાયવર્ટ ભગવાનમાં હતી, એને પ્રભુ સિવાય બીજું કાંઈ જોતું નહોતું, કાંઈ એટલે કાંઈ જોતું નહોતું। એટલે તો મહારાજ સારંગપુરના પહેલામાં કહે છે કે જીતમ જગત કેન મનોહી, એના જેને મન જીત્યું એને સર્વ જીગતે જીત્યું, જગતે જીત્યું। એવા જે મુકુંદાસ જેના હૈયામાં માત્ર માત્ર કોનો વાસ? હરિનો વાસ, હરિનો વાસ। એવા ભક્ત છે મુકુંદદાસ,
जेना हैयामा हरिनो वास मन मामन मोहन रमी एह विना बिजु नवगमी दशे इंद्रियन जे व्यापार तेने एक हरिनो याधार हरि विनासो जे नहीं काय खरिये विस्थिति छेरे बंधाय आख करे छे हरिनु दर्श त्वचा प्रभु चरण नु स्पर्श शुके छे ए मुकुंदास एना हृदय में मात्र मात्र हरिनो वास एने मन में बीजी कोई लगन नहीं नोती मात्र एक मोहनवरनी रटनी लागी हती भगवान विना एने बीजू कई गमतु नहोतु एनी तमाम इंद्रियो शु कार्य करती हती भगवानु कार्य शु भगवानु कार्य क्या कि एने मान्यु तू के मारो आधार कौन छे हरी छे हरी छे हरी छे एने भगवान विना बीजू कई सूझत नतु एवी एमनी स्थिति बंधाणी थी स्थिति बंधाई गई थी नानपणथी आँख करे छे हरिनु दर्श त्वचा प्रभु चरणनो स्पर्श आँख शू करती एमनी हरिना दर्शन त्वचा शू करती प्रभुना चरण जे राम मंदिर हतो એ રામ મંદિરમાં જઈને નિત્ય ભગવાનના દર્શન કરે પ્રભુના ચરણનો સ્પર્શ કર્યા કરે નાસિકાથી પ્રભુની સુગંધ લીધા કરે અને પ્રભુ શબ્દે પૂર્યા કર્ણ રંધ્ર અને શું સાંભળતા ભગવાનની કથા વાર્તા સાંભળતા રસના રસિયાજીમાં માની હરિના ગુણ સાગરે નાતી ભૂલ્ય બોલે નહીં બીજો બોલ જાણી નામ એક અણમોલ જેવા ઇન્દ્રિયોથી માત્ર માત્ર શું કરતા એ પ્રભુનો પ્રસાદ અને પ્રભુની કથા વાર્તા કરતા અને ભગવાન વિના બીજો એક પણ શબ્દ વ્યર્થ એ વાપરતા નહીં કાલે આપણે જોયું ને વાણીનો સદુપયોગ કરતા વાણી માત્ર ને માત્ર પ્રભુના અર્થે જ વાપરતા એમ સર્વે ઇન્દ્રિયોની માયા વસ્યા જેને ઠાકોરજી રાય એની સર્વે ઇન્દ્રિયોમાં કોણ રહ્યા હતા ઠાકોરજી મહારાજ રહ્યા હતા તેને કેમ ગમશે સંસાર કરો વિવેકી જન વિચાર શું કીધું હવે આને બધા વાતો કરવા લાગ્યા આ આખો દિવસ મુકુંદ મંદિર જ હોય છે એને કોઈ બીજી લગ્ન જ નથી કોઈ જગ્યાએ રુચિ બંધાતી જ નથી આ સંસારમાં કેમ મના રહેવાના છે લાગતું નથી કહી રહી એમ પૂજારીઓ હોય ગામવાસીઓ જોતા હોય ને કારણ કે આખો દિવસ મંદિરે જ બેઠા હોય કોઈ પણ આવે એની જોડે કંઈ લેવા દેવા કંઈ નહીં મુકુંદદાસને પણ મુકુંદદાસને માત્ર માત્ર પ્રભુ સાથે જ લેવા દેવા હતા બીજા કોઈની સાથે લેવા દેવા ન હતા છતા એ માત પિતાનું મન એમાં ઈચ્છા કરે રાત દન સુત છોડે નહીં ઘર બાર એવા કરો ઉપાય પાર એક દિન બેસીને એકાંતિ માતા બોલ્યા પતિ પાસે ખાંતિ મને સૂજે છે એક ઉપાય નવ ફોગટ તે કદી થાય કરીએ સુતના સદ્ય લગ્ન
તેથી થશે સંસાર મગ્ન, પછી નહીં છોડે કદી ઘર, માનો વાત મારી ખરેખર, સારી શોધાવી કન્યા રૂપાળી, અતિ પ્રેમાળ વળી સુખાળી, પરણાવો કરી નહી વાર, જેથી આવે આ વાતનો પાર. શું વાત કરી? માતા પિતા આનંદરામ અને રાધાદેવી ચિંતા કરવા લાગ્યા છે, કેમ કે ગામવાસી પણ બધા કહેવા લાગ્યા કે રાધાદેવી મને નથી લાગતું કે તારો દીકરો તારે ઘેર રહે એમ, કેમ કે આખો દિવસ તો મંદિર જ બેઠા હોય છે અને કથા વાર્તા કરતા હોય છે, કથા વાર્તા સાંભળતા હોય છે, પ્રભુની ભક્તિમાં લાગેલા હોય છે અને ધ્યાન કરતા હોય છે, અને અમે ગમે એટલા એની પાસે જઈએ છીએ છતાં પણ હુંકારો આપતા જ નથી. રાધાદેવી કે ગામવાસીઓને કે હું પણ થાકી ગઈ છું ને બોલાય બોલાઈને, બોલાવ ત્યારે આવતા નથી. એમાં એક દિવસ આનંદરામ અને રાધાદેવી બેઠા હતા, રાત્રિનો સમય હતો, એકાંત હતું, બંને જણા હતા. ત્યારે માતા બોલ્યા પતિ પાસે ખાંતે, રાધાદેવી આનંદરામને કહ્યું, હે સ્વામી, આ મુકુંદરાજ હું એમને જમવાનું કહું ત્યારે જમવા આવતા નથી, ગામવાસીઓ પણ મને કહેવા લાગ્યા છે કે આ પુત્ર તમારો સંસારમાં રહે એવું લાગતું નથી, મને ચિંતા થવા લાગી છે. પતિદેવ મને ચિંતા થવા લાગી છે, આપણો પુત્ર સંસારમાં રુચિ નથી ધરાવતો, તમે કંઈક ઉપાય કરો, આવું ન ચાલે, ભગવાનની કૃપાથી આપણને આ રત્ન સમા પુત્રની પ્રાપ્તિ થઈ છે અને સારો એવો ગુણિયલ છે, સદગુણવાન છે, આપણું ધ્યાન રાખી શકે એવો સમર્થ છે. પતિદેવ આખું ગામને વશ કરી લીધું છે, શ્રેષ્ઠી જનોને બધાને વશ કરી લીધા છે, તો આ પુત્ર મુકુંદ આપણી પાસે નહીં રહીને તો બહુ મોટું કલંક આપણા પરિવારને લાગશે, સાંભળો છો ને પતિદેવ? આવી રીતે રાધાદેવી કોને કહે છે? આનંદરામને સમજાવે છે, સમજાવે છે કે મુકુંદ આપણો સંસારથી ઉદાસ થઈ ગયો છે. બધી વાત રાધાદેવીની સાંભળે છે, અને આગળ પણ રાધાદેવી કહેતા જાય છે, પણ સાંભળો પતિદેવ, તમે જે કઈ ઉપાય કરો પણ એવો ઉપાય કરજો કે દીકરાને કઈ થઈ ના જાય. શું કીધું પાછું? એને કઈ ના થાય, એને કઈ ના થાય, કારણ કે દીકરો આપણો છે ને બહુ સારો છે, બહુ સારો છે, બહુ સારો છે. અને મુકુંદાસ એવા હતા પણ હતા ને, કેવા હતા? સરળ સ્વભાવ, કથાકાર, બધાના દિલ જીતી લે, અને પાછું એવું નહોતા કદરૂપા. રૂપાળા કેવા હતા એ તો હું કાલ પ્રમાણ આપીશ તમને સાગરનું, કે સ્વામીનું જેવું રૂપ હતું ને કઈ નહીં, રૂપાળા એવા હતા, ગજબના રૂપાળા હતા, કે જે કોઈ એમને જોવે ને એમનું ચિત્ત ત્યાં ચોટી જ જાય. રૂપ એવી, વાણી એવી, વર્તન એવું, આ ત્રણનો સમન્વય જોયો ને તો કોનામાં હતું? એ મુકુંદાસમાં હતું. રૂપ, વાણી, વર્તન બરાબર મુકુંદાસ, મુકુંદાસ, મુકુંદાસ. કોઈકમાં રૂપ સારું હોય તો ગુણ ના હોય, અને ગુણ હોય તો રૂપ ના હોય,
સદગુણ જીવનમાં હોય પણ એ પ્રમાણે વર્તન ના હોય, ક્યાંક ને ક્યાંક બારી કાણી હોય હોય ને હોય, પણ તો મુકુંદાસનું જીવન એવા રૂપવાન, એવા સદગુણવાન અને એવું જ એમનું વર્તન, એટલે તો એને બધાનું દિલ જીતી લીધું હતું, દિલ જીતી લીધું. એટલે સહજ છે, ચિંતા તો થાય રાધા દેવીને, સહજ છે. આવો દીકરો તમને મળ્યો તો શું થાય, થાય ને, હર કોઈને થાય, હર કોઈને થાય. હા, બુલેટ ટ્રેન જવા હોય તો પછી વાત આખી અલગ છે, કંઈક રોકેટ જવા હોય તો એવું ઈચ્છે કે આ જાય તો અહીંથી સારું છે ને. આજે નહીં, ઘણા બધા આજ ઘણા બધા એવા છે, મા બાપ દીકરાથી નોખા પડે એ પહેલાં તો મા બાપ જ કહી દે હું તારી જોડે રહેવા નહીં માગતી, કહી દે કે ના કહી દે, પણ એ પહેલાં તો દીકરા જ રજા આપી દે છે, મા બાપ રજા માગે એ પહેલાં તો દીકરાઓ જ રજા આપી દે છે. પણ એ બધી અનૈતિક સમજણો છે, એવું ના હોવું જોઈએ. મા બાપને ગમે એટલા સ્વભાવ હોય, કારણ કે વૃદ્ધ થઈ ગયા હોય એને આપણે ન જાણી શકતા હોઈએ, દીકરાએ બધું લેટ ગો કરતું જવું જોઈએ, દીકરાએ બધું ધ્યાન રાખવું જોઈએ. કારણ કે જ્યારે દીકરો નાનો હોય ત્યારે મા બાપ કોણ ધ્યાન રાખનારા હતા ને, એના દીકરો નાનો હોય ત્યારે ધ્યાન રાખનારા એના મા બાપ અપા હતા, એમ દીકરાએ પણ ધ્યાન રાખવું જોઈએ કે જ્યારે હું મોટો થયો ત્યારે મારા વૃદ્ધ માતા પિતાનું ધ્યાન રાખવું, એ દીકરાની હર કોઈની ફરજ છે. આપણે પૂરી એ બધું જોઈ ગયા છીએ. આ મુકુંદાસને સંસાર પ્રત્યે રુચિ નહોતી લાગતી. રાધાદેવી અને આનંદરામ બંને જણા વાત કરવા લાગ્યા કે શું કરીએ તો એવો જબરો ઉપાય ગોતીએ કે જેથી કરીને મુકુંદાસને રોકી શકાય, રોકી શકાય. ત્યારે આનંદરામ બોલી ઉઠ્યા, દેવી સાંભળો, મુકુંદ છે ને એ રોકાય છે ને, એક જબરો ઉપાય મને મળી ગયો છે. શું કીધું? જબરો ઉપાય મને મળી ગયો છે, જો કામયાબ નીવડશે ને તો આપણે અજમાવીએ, પણ કોઈ કહેતી ના હોય, જો તે કીધું ને તો બધી બાજી પલટી જશે. ભગવાને પ્રાર્થના કરીએ એ વિચાર છે મારી પાસે, એ કામયાબ નીવડે. રાધા દેવી તો ઉત્કંઠામાં જ હતા, એને કંઈક તો કરવું હતું, તો તરત બોલ્યા, દેવ બોલો ને, શું પતિદેવ તમે શું ઉપાય બતાવવાના છો, કયો ને કયો ને કયો ને. જાણે મુકુંદ માની જશે ને એવી ઈચ્છાથી રાધાદેવી આનંદરામને પૂછવા લાગ્યા. ત્યારે આનંદરામ કે ધીરા રહો દેવી, ધીરા રહો, હું તમને જણાવું છું. હું કીધું? ધીરા રહો, હું તમને જણાવું છું. રાધાદેવી કે મારામાં ધીરજ નથી દેતી, મને બીક લાગે છે, આ જતો ના રે. શું કહે છે? આ જતો ના રે, મને બીક લાગે છે હવે, કારણ કે દિન પ્રતિદિન વધતું જ જાય છે. તો વૈરાગ્યના પંથે એમનું આગળ, હા એમને પણ જટ બનવું હોય ને સાસુ. રાધાદેવી પૂછવા લાગ્યા કે દેવ તમે જલ્દી ઉપાય બતાવો, તમે વિચારી વિચારી ના બોલશો, જે હોય તમે કહી દો મને જલ્દી, કામયાબ નીવડશે જ તમે મને કહી દો જલ્દી, પછી એ નીકળી જાય ને પછી તમે ઉપાય બતાવો એ નહીં ચાલે, પણ તમે મને જલ્દી ઉપાય બતાવી દો. ત્યારે કહે છે, મને સૂજે છે એક ઉપાય, નવ ફોગટે તે કદી થાય, કરીએ સુતના સદ્ય લગ્ન, તેથી થાશે સંસારમાં મગ્ન. શું કીધું આનંદરામે? આનંદરામે કીધું કે આપણે છે ને દેવી મુકુંદના લગ્ન કરી નાખીએ, કરી નાખીએ. અને સાંભળ દેવી, સાંભળ, આપણો પુત્ર છે ને રૂપાળો છે પાછો. શું કીધું આનંદરામ? હવે પછી નાના નાના ટૂચકા મેલતા થઈ ગયા કે દેવી સાંભળો, આપણો છે ને મુકુંદ બહુ રૂપાળો છે, એનું જીવન એવું છે, એનું એનામાં ગુણ પણ છે, સારી કથા પણ કરે છે, વિદ્વાન પણ છે,
કલા પણ એનામાં છે, સરોદ વગાડીને તુલસી રામાયણ પણ ગાય છે દેવી, તો ઘર ગુજરાન પણ ચાલવાનું છે. શું નક્કી કરી દીધું? અહીંયા ઠાટ વાત પહોંચાડી દીધી આનંદરામ કે દીકરામાં કોઈ વાતની ખામી નથી. દેવી સાંભળો, રૂપાળો છે, સરોદ લઈને તુલસી રામાયણ ગાય છે, વક્તા છે, સેવા સારી કરે છે, બધા માણસોને વશ કરી જાણે છે, બધી તાકાત એનામાં છે, એટલે આખી જિંદગી એ સારું ગુજરાન ચલાવી શકે એમ છે. તારું ને મારું ભરણ પોષણ કરશે, પરિવારને સાચવશે, ગામ લોકોને સાચવશે, અને પત્ની પણ એને રૂપાળી મળી જવાની છે. તને કેમ લાગ્યું દેવી બોલ? મારો વિચાર તને લાગ્યો બરાબર કે ના લાગ્યો મને કે? દેવી કે બરાબર, સાચી વાત છે પતિદેવ, તમારી એકદમ પાક્કી વાત છે. તમે જે ઉપાય બતાવ્યો ને મને ગમી ગયો, ગમી ગયો, ગમી ગયો. મેલો પોખણા, જલ્દી કરો. શું કીધું? જલ્દી કરો, જાન જોડાવો જલ્દી હવે, અને કન્યાને લાવો જલ્દી, તો હું સાસુ જલ્દી થઈ જાઉં. શું થયું દેવીને? પતિદેવ તમે જલ્દી કરો, ગમે તેમ કરીને દીકરાને બાંધી દો તમે જલ્દી, તો હું પણ નવરી થાવ અને દીકરી પણ એક નવી ઘેર આવે. બોલો, એટલે જ ગુણાતીતાનંદ સંઘ કેવું પડે ને? શું કીધું ગુણાતીતા? તમે જ કહો તમારા મતે. સ્વામીએ શું કીધું? કે બાપના હૈયામાં સ્ત્રી હોય તો સ્ત્રી જ આપે, અને સાધુના હૃદયમાં ભગવાન હોય તો ભગવાન આપે. સાધુના હૈયામાં ભગવાન તે જીવના હૈયામાં નાખે છે, અને બાપને વાલી બાયડી તે સ્ત્રીને પરણાવે છે. આવું સ્વામી પહેલેથી કહી ગયા છે, અને સાચી જ વાત છે. કોઈ દિવસ આજ સુધી સંસારીને એવો સંકલ્પ થાય કે અમે છોકરાને સાધુ કરવા આપી દઈએ? ના થાય. થાય થાય, સ્વતઃ પ્રેરણા ક્યારે નહીં થાય? જીનીઓ સ્વતઃ પ્રેરણા નહીં થાય એને સંત દ્વારા પ્રેરણા થઈ હશે, સંત દ્વારા પ્રેરણા થઈ હશે, મોટા પુરુષે કોઈ હરિભક્ત દ્વારા પ્રેરણા થઈ હશે. સ્વતઃ પ્રેરણા થઈ હોય ને કે મારે મારા દીકરાને સાધુ કરવા આપી દેવો છે, એવા બહુ ઓછા હોય, ઓછા હોય. અને એવું નહીં, આજે લોયાધામ પરિવારમાં એ ઘણા બધા ભગવત ભક્તો છે, ઘણા બધા ભગવત ભક્તો છે એવા કે જે મોટા પુરુષના વચને છોકરા સાધુ કરવા આપી દે. એક સંસારમાં છોકરો રાખીએ અને પોતાનું જીવનું કલ્યાણ પણ માંડ માંડ થતું હોય એમ કરતાં સાધુ કરી દઈએ અને સાચો સાધુ થાય તો કેટલા જીવોનું કલ્યાણ કરી શકે. એ મા બાપે ધ્યાન રાખવું જોઈએ કે અમે અમારા સ્વાર્થ માટે છોકરાને બંધનમાં ના નાખીએ. મા બાપે ધ્યાન રાખવું જોઈએ કે અમે અમારા સ્વાર્થ માટે છોકરાને સંસારમાં ન નાખીએ. એના પ્રભુના માર્ગે વાળો, પ્રભુના માર્ગે વાળો, એને સામાજિક કાર્યોમાં, આધ્યાત્મિક કાર્યોમાં પ્રભુના પંથે, સત્સંગના પંથે એને આગળ વધારો. બે સંતાન હોય, બે દીકરી હોય કે બે દીકરા હોય, એટલું જ નહીં વાલા ભક્તો, આજે એક એક સંતાન પણ સાધુ થવા આવતા હોય છે. આપણે જોઈએ છીએ ઘણા બધા એવા લોયાધામ પરિવારમાં છે, ઘણા બધા છે. આપણે સૌ કોઈ જાણીએ છીએ. એમ દીકરી પણ, એમને પણ સંસાર તરફથી જ્યારે વૈરાગ્ય ઉત્પન્ન થાય. હા, પણ સાધુ થવું કે જેવી તેવી વાત નથી. અને સાધુ થવું સહેલામ સહેલું જ છે, અને જો રહેતા આવડે તો સહેલું છે, અને ન આવડે તો અઘરું છે. બધું જ અહીં કહે છે, આની ઉપર ડિપેન્ડ રહેલું છે, અને મા બાપની વિચારધારા ઉપર રહેલું છે. જેવું મા બાપ ફોર્મેટ તૈયાર કરે દીકરાનું, એવું બહાર થઈને આવે. ખોટી વાત છે? જેવું મા બાપ તૈયાર કરે ફોર્મેટ દીકરાનું, એ તે દીકરો બહાર થઈને આવે. હવે નાનપણથી સંસ્કાર જ ના આપ્યા હોય કે તું ભગવાનનો છો અને સત્પુરુષનો છો, નાનપણથી એવા સંસ્કાર આપ્યા હોય તો તું અમારો નથી બેટા, તું અમારો નથી, તું ભગવાનનો છો, તું સત્પુરુષનો છો, તું આ સત્સંગનો છો,
અમે તો તારા ખાલી નિમિત્ત માત્ર છીએ. અમને ભગવાને આપ્યો છે તો તને ખાલી મોટો કરવા માટે. તું તો ભગવાનને માટે આવ્યો છો પૃથ્વી પર, તું સત્સંગનું કાર્યમ કરવા માટે આવ્યો છો. જો આવા સંસ્કાર પહેલેથી આપ્યા હોય તો, પણ પહેલેથી કહી હું તારી માં છું, હું તારો બાપ છું, મેં તને ભણાવ્યો ગણાવ્યો મોટો કર્યો, મેં તને મોટો કર્યો, તું મારી હામું નથી જોતો. એવું ના કરાય. મા બાપને છોકરાને સંસ્કાર આપવાને, હા એને તમે સંસારમાં રાખો છો તો એવી રીતે એને સંસ્કાર આપવા જોઈએ, એને ટ્રીક હોય. પણ પ્રભુના માર્ગે એને વાળવો છે, અનેક જીવોના કલ્યાણ કરાવવા છે, તેને એવી રીતે ટ્રેનિંગ આપવી જોઈએ. હા આજે ઘણા બધા પરિવાર એવા છે છોકરાને પહેલેથી નાનપણથી જ એવા સંસ્કારો આપે, બેટા સાંભળ આજ પછી તું મને પપ્પા કહે છો, પપ્પા તું મને ના કહેતો, મને મમ્મી ના કહેતો, હું તારી માટે આંટી છું અને પપ્પા તારા માટે અંકલ છે. તારા માતા પિતા છે ને ઠાકોરજી મહારાજ છે અને સદગુરુ છે, અને હરિભક્તો છે ને સંતોન ભક્તો એ તારા ભાઈઓ છે, ભાઈઓ છે. હવે આવી સમજણ આપી હોય તો પહેલેથી આપી હોય તો એ પ્રોબ્લેમ આવત ક્યારે પ્રોબ્લેમ ના આવે, ક્યારે પ્રોબ્લેમ ના આવે તો એનું જીવન આખું આધ્યાત્મિક યુક્ત બને, આધ્યાત્મિક. એને ક્યારેય દુઃખ ના આવે, ક્યારેય દુઃખ ના આવે. પહેલેથી પણ ભરાવ્યો મમત્વની બેડીઓ બધી, દીકરાને દુઃખ આવે, પરિવારને દુઃખ આવે, બધાને દુઃખ આવે, બધાને દુઃખ આવે. પરંતુ મા બાપે દીકરાને સંસ્કાર આપતા પહેલાં એને એ પાટો બાંધવો જોઈએ કે મા બાપ તો છે જ, એ સાચી વાત છે, પરંતુ સાથે સાથે એને એ પણ શીખવાડવું જોઈએ ઠાકોરજી મહારાજ અને સદગુરુ પણ તારા માતા પિતા છે, ગુરુદેવ છે તારા, તો તારા માતા પિતા પણ એ છે. આવું શીખવાડવું જોઈએ, શીખવાડવું જોઈએ. તો મંદિરના પગથિયા ચડે, તો સત્સંગ એને લાગે, તો પાંચ વાત એ મોટાની માને. જો આજના દીકરાઓને ચિંતાતુર નથી થવા દેવા, જો મા બાપને ચિંતાતુર નથી થવું ને, તો સત્સંગના માર્ગે એને વાળો. જો એને સંસારમાં ખોટી રીતે નથી ફસાવો, એને સંસારમાં ખોટી રીતે દુઃખી નથી કરવો. આજે તો તમે જોવો છો ને કેટલા છૂટા છેડા, કેટલા કોર્ટ કેસ, કેટલા તમારે તો બધું તો મારે કંઈ કહેવા જેવું છે તો નહીં, બધું આપ જાણો જ છો, બધા જાણો છો, બધી રીતે તમે જાણો છો. આજનો છોકરો પરણે એટલે બે મહિનામાં કંકાસ ચાલુ અને છૂટું ચાલુ, મા બાપને ઉપાધિ, દીકરાની ઉપાધિ, બીજી મળે કે ન મળે એ ઉપાધિ, પરિવારમાં કલંક લાગે, સમાજમાં કલંક લાગે. એ તો ઠીક છે કલંક, પણ કોઈ જગ્યાએ સેટલ મન ન થાય. પણ એમાં મા બાપ પણ હિસ્સેદાર હોય છે અને દીકરો પણ હિસ્સેદાર હોય છે. રૂપના મોહાંધમાં, ધનના મોહાંધમાં દીકરાનું પતન, પરિવારનું પતન, સામેવાળી કન્યાનું પતન ઘણી રીતે થતું હોય છે. માટે શક્ય હોય, થઈ શકતું હોય તો પ્રભુના માર્ગે વાળવા દીકરાઓને, પ્રભુના માર્ગે વાળવા, સત્સંગના માર્ગે વાળવા. કારણ કે એનાથી અનેક જીવોના કલ્યાણ થશે, અનેક જીવોના કલ્યાણ થશે. દીકરાના જીવનમાં સત્સંગ આવે, સત્સંગ પ્રતિ મમત્વ થાય એવું કરવું. આ આનંદરામે શું કર્યું હતું? નાનપણથી જ મુકુંદાસના જીવનમાં સંસ્કાર રેડિયાતા, એવા સંસ્કાર રેડિયાતા, એટલે એમનું જીવન કથા વાર્તા, ભગવદ્ ભક્તિ, ભજનમાં, ધ્યાનમાં લગ્ન લાગેલી હતી. પરંતુ અંતે તો મોટો દીકરો થાય ત્યાં તો સહજ છે, હર કોઈને એને બાંધી રાખવું. એટલે રાધાદેવીને આ ઉપાય છે ને સરસ લાગ્યો. પતિદેવ તમે જે ઉપાય બતાવ્યો છે ને મને ગમી ગયો છે, હવે જલ્દીમાં જલ્દી છે ને તમે કન્યા ગોતાવો, જે કરવું એ કરો, મારે કન્યા જલ્દીમાં જલ્દી જોઈએ મારા મુકુંદ માટે. અને આનંદરામે પણ કીધું, સાચી વાત છે, ચાલો હવે આપણે કન્યા ગોતીશું. અને એમાં છે ને દીકરો બંધાઈ જશે. શું કીધું? દીકરો એમાં બંધાઈ જશે. આવી રીતે બંને જણા ભેગા થઈને ઉપાય ગોતી, અને ઉપાય સરસ લાગવાથી માતા પિતાએ જલ્દી નિર્ણય લઈ અને યોગ્ય કન્યા ગોતી. કારણ કે વાર ના લાગે ને, એમને વાર ના લાગે. મુકુંદાસ માટે ગોતા વાર લાગે? રૂપાળા હતા, ગુણવાન હતા, વર્તન એવું હતું, એટલે વાર તો લાગે ને. અને પાછી તો ખ્યાતિ થઈ ગઈ હતી એમની, તો
આખું ગામ ઉપની પડતું હતું, હવે એને કોણ દેવાના રાજી થાય? બધા દેવા તૈયાર, દેવા તો બધા તૈયાર થાય ને, અમુક દોય દીકરા એવા સર્વે ગુણ સંપન્ન, એને બધા દેવા તૈયાર થાય, ઘરમાં કઈ ના હોય તો એ દેવા થાય તૈયાર, અને અમુક તો ગમે એટલો હારો પણ દેવાતા તૈયાર થાય, કેટલો ભયંકર વ્યક્તિ હોય, કોઈ ભાઈ દેશું તો એ પાછી આવશે, થાય કે ના થાય, થાય તો થાય, થાય થાય છે એવું, પરંતુ આજે કડવું સત્ય, બધા એકબીજાના રૂપમાં મોહાંધ થાય છે, કોઈ સદગુણમાં મોહાંધ નથી થતું, વર્તનમાં મોહાંધ નથી થતું, પણ ક્યાં મોહાંધ થાય છે સમાજમાં? રૂપના અંબરમાં, કે જાણે તેજોમય સ્વરૂપ ના હોય, કોટીના કોટી રોમમાં અક્ષર તેજના પ્રગટતો હોય, એ તે મોહાંધ થઈ જાય. અને જે મોહાંધ, જે મોહાંધ હોય કેટલો ખબર તમને? કેટલો હોય? લગ્ન થાય અને એક મહિનો, બે મહિના, ત્રણ મહિના, હું તો વધુ કહું, એક સંતતિ પ્રાપ્ત થાય, એક પુત્ર પ્રાપ્ત થાય, એક સંતાન ઘેરે ત્યાં સુધી, પછી જે તમારે મહાભારત ને રામાયણ ને તમારે તો ડિબેટો ચાલુ થાય ને, એ તો ભયંકર જોવા જેવી હોય, ભયંકર જોવા જેવી. અને પછી જે કોર્ટના કેસો છે ને જે આવે ને, સંતો પાસે ને હરિભક્તો પાસે ને જોવા, ત્યારે હસવું આવે. અને ત્યારે સાચી વાત છે, ગુણાતીતને શું કીધું ને, કે બાપના આજ્ઞામાં સ્ત્રી છે એ પરણાવે છે, એટલે મા બાપને વિનંતી એવી, એ છોકરો હોય ને તો પ્રભુના માર્ગે વાળી દેવું, એનું પતન ના થયું દેવું, પ્રભુના માર્ગે વાળવું. હવે બંને જણા ભેગા થઈને સારી શોધાવી કન્યા રૂપાળી, અતિ પ્રેમાળ વળી સુખાળી. પછી કન્યા કેવી મળી? પ્રેમાળ મળી, પાછી પ્રેમાળ મળી, અને પાછી કેવી હતી? સુખાળી, સુખ આપી એવી હતી. એવું જોઈએ, સામે જેવું પાત્ર એવું જ મળવાનું છે, એવું જ મળવાનું છે. એની વાત છે ને હું તમને કાલે કહીશ, સાકરમાં આવે છે. એ પત્ની કેવા હતા, એમનું નામ તમને કહી દઉં ખાલી, જમનાબાઈ હતું. શું હતું? જમનાબાઈ હતું. અતિ પ્રેમાળ વળી સુખાળી, પરણાવો કરો નહીં વાર, જેથી આવે આ વાતનો પાર. તરત જ નક્કી કરી દીધું આનંદરામે કે આ કન્યા મળી છે, આપણે પરણાવી દઈએ દેવી. બંને જણા ભેગા થઈને નક્કી કર્યું, અને નક્કી કર્યું, અને કન્યા ગોતી અને પાણીગ્રહ કરાવ્યો, અને થયો ધામધૂમથી ઉત્સવ, તેમાં ખામી રહી નહીં લવ. મળ્યા નર નારી તો હજારો, કહે ઉત્સવ થયો છે સારો. લગ્ન થયા મુકુંદાસના, નાની ઉંમરથી, કિશોરવયની વસ્તથી. એટલે આજે પણ એવી છે ઘણી જગ્યાએ કે નાનપણથી લગ્ન થઈ જાય છે. મેં જ ઘણા બધા આપણે ગુરુકુળમાં એક બે છોકરા જોયા હતા એવા, કે નાનપણથી, હજુ તો આઠમા નવમામાં હોય તો લગ્ન થઈ ગયા હોય. લગ્ન ક્યારે થાય ખબર? નાનપણથી થઈ ગયા હોય, હજુ જન્મ ત્યાં તો બંધાઈ ગયું હોય, પારણ પોખણા થઈ ગયા હોય, ખાલી 18 વર્ષના થાય ત્યારે ખાલી ભેગા જ કરવાના બેયને. આજે રિવાજ છે ગામમાં એવા, આજે ગામમાં એવા રિવાજ છે, એ પરંપરાઓ જાળવી રાખી છે. હા, પેટે પણ ચાંદલા કરતા, પેટે ચાંદલા કરતા, જન્મે ત્યારે લગ્ન નક્કી થઈ જાય, એવા રીતિ રિવાજ હોય છે સમાજમાં, કારણ કે એ લોકોને પરંપરિત આવતા હોય, એટલે એમને આદર આપણે કરવો જોઈએ, હોય એવું નાનપણમાં કરતા હોય. બરાબર, એમ આ મુકુંદાસ ના લગ્ન કન્યા સાથે નક્કી કરવામાં આવ્યા, નક્કી કરીને પાણીગ્રહ થવામાં આવ્યા, અને ધામધૂમથી લગ્ન કર્યા, એમાં કોઈ પ્રકારની ખામી ન રાખી, અને બધા નર નારીઓ હજારો ભેગા થયા હતા, અને બધા કે મુકુંદાસના લગ્ન થયા છે ને જોરદાર. બાકી પણ મુકુંદાસ તો તમારા તો આમ અલમસ્ત જ હતા, જળભરતની સ્થિતિ જેવા, એને કાંઈ લાગે વળગે નહીં, એને ખબર જ નહોતી કે આ લગ્ન કહેવાય, હું કે ખબર જ નહોતી, ખબર જ નહોતી. મુકુંદાસને એવું કે બેન આવે છે મારી સાથે. શું હતું? એક બેન આવે છે મારી ઘેર, એક તો ધનભાઈ હતા, એ બીજા બેન આવ્યા, આ જમનાબાન આવ્યા. મુકુંદાસના જીવનમાં એવું હતું જ નહીં, એના લગ્ન થયા, પાણીગ્રહ થયા, નર નારીઓ બધા ભેગા થયા, ઉત્સવ ધામધૂમથી થયો, એને એમ થયું કે આ ભગવાન રામનો ઉત્સવ થાય છે, ભગવાનનો ઉત્સવ થાય છે. પણ મુકુંદાસના જીવનમાં કાંઈ ફરક પડતો નહોતો, કેમ કે કિશોરવયમાં શું ખબર પડે લગ્ન, અને એ 150 વર્ષ પહેલાં શું ખબર પડે? આજની વાત આખી અલગ છો,
આજે તો તમારે તો અપડેટ વર્ઝન હોય ને એને તો ખ્યાલ જ આવે કે શું કરવું છે, કે મારે ભાઈ લગ્ન કરવાના છે. લગ્ન પણ મુકુંદાસના જીવનમાં એવું નહોતું. એ તો મા બાપની ચિંતા હતી, એટલે મા બાપે જલ્દી એમને સંસારમાં બંધાવવા હતા. એટલા માટે નક્કી કરી, ઉત્સવ થયો છે સારો, કેવી કન્યા રૂપાળી છે ભાઈ, આવી બીજે દીઠી નથી ખ્યાય. એની વિશેષ વાતો આપણે જે મુકુંદાસના લગ્ન થયા અને ઘરે પરણીને જે સ્ત્રી આવ્યા, એમનું નામ હતું જમનાબાઈ, એ કેવા હતા એમના વિશે આપણે કાલે વાત કરીશું. અહીંયા આપણે કથાને પૂર્ણ કરીએ છીએ. બોલો ઘનશ્યામ મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેશ્વરમ ભક્તિધરમાત્મજમ વાસુદેહમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ શ્રી સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે ઘનશ્યામ મહારાજની જય.